પ્રેમને શું તમે બાંધી રાખવાની કોશિશ કરશો? તમે જેને પ્રેમ કરો છો અને તમે કહો છો કે આને નહીં મળવાનું, આની સાથે વાત નહીં કરવાની, અહીંયા નહીં જવાનું, ત્યાં નહીં જવાનું, પણ શું એ સહી છે? અને તમે જેટલું બાંધી રાખવાની કોશિશ કરશો ને એટલું જ તે દૂર જશે. કેમ કે પ્રેમ કોઈ બાંધી રાખવાની ચીજ નથી, એને આઝાદ છોડી દેવો જ ભલાઈ છે. તમે જેટલું સંકોચાશો ને કે બસ તું આમ કર ઓલું કર, તો એ કંટાળીને જતું રહેશે. એ જ સચ્ચાઈ છે. રાધે રાધે. दगाबाज रे है तोरे नैना बड़े